જેતપુર એલસીબી કોન્સ્ટેબલ દ્વારા કોરોના વાયરસ ફેલાવાના નિયંત્રણમાં અસરગ્રસ્તોને મુખ્યમંત્રી રાહત ફંડમાં અનુદાન સ્વરૂપે 40,000નો ચેક મામલતદારને આપવામાં આવ્યો. કોરોના વાયરસને લઈને દેશમાં 21 દિવસનું લોકડાઉન ચાલી રહેલ છે ત્યારે લોકોને ઘરમાં રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. ત્યારે ગરીબ ઘરના લોકો માટે અનેક સંસ્થા દ્વારા અનાજને કીટ વિતરણ તેમજ ભોજન અનેક જગ્યાએ સંસ્થા દ્વારા વિતરણ કરવામાં આવે છે અને સરકાર દ્વારા લોકોને મદદરૂપ થવા માટે અનેક રાહતના પગલાં લીધા છે. ત્યારે પીએમ રાહત ફંડમાં અનેક ઉદ્યોગપતિ દ્વારા દાનનો ધોધ રહી રહ્યો છે. ત્યારે જેતપુર ઘણા સમયથી પોલીસ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા હતા એવા નારાયણભાઈ પંપાણીયા થોડા સમય પહેલાં પ્રમોશન મળતા રાજકોટ ગ્રામ્ય પોલીસમાં એલસીબીમાં ફરજ બજાવે છે, જેમને જેતપુર સિટીમાં ફરજ બજાવેલ ત્યારે અનેક ગુના ઉકેલવામાં સ્ટાફને મદદ કરેલ અને જેતપુરમાં સૌની સાથે હરીમરી રહેનારા. જ્યારે આપણા દેશમાંથી કોરોના વાયરસ રૂપી જે મહામારી આવી છે ત્યારે તેમને નાથવા માટે સરકાર દ્વારા કોશિશ થઈ રહી છે, ત્યારે નારાયણભાઈ પંપાણીયા જેઓએ પોતાના પગારમાંથી બચત કરેલ રકમમાંથી 40,000નો ચેક રાજ્ય સરકાર કોરોના રાહત ફંડમાં આજે જેતપુર મામલતદાર સાહેબને ચેક આપેલ હતો. જેતપુર મામલતદાર દ્વારા એલસીબી કોન્સ્ટેબલ નારાયણભાઈ પંપાણીયાનો આભાર માની તેમને બિરદાવેલ હતા. સુરેશ ભારલિયા, ZSTV, જેતપુર.